अंकलेश्वर ना अग्रणी उद्योगपति तेमज लघु उद्योग भारती ना राष्ट्रीय अध्यक्ष बळदेव प्रजापति सहित नी टीमे केंद्रीय नाणा मंत्री निर्मला सीतारामन साथे मुलाकात करी हती अने उद्योगों ने लगता विविध प्रश्नों अंगे चर्चा करी हती। अंकलेश्वर ना अग्रणी उद्योगपति तेमज लघु उद्योग भारती ना राष्ट्रीय अध्यक्ष बळदेव प्रजापति सहित नी टीमे केंद्रीय नाणामंत्री निर्मला सीतारामन साथे मुलाकात करी हती अने उद्योगों ने लगता विविध प्रश्नों अंगे चर्चा करी हती। लघु उद्योग भारती ना राष्ट्रीय अध्यक्ष बळदेव प्रजापति उपरांत उपाध्यक्ष ताराचंद वेलजी सहित नी टीमे केंद्रना नाणामंत्री निर्मला सीतारामन साथे मुलाकात करी हती। तेमणे हालमां ज तेमना उद्योगों माटे जाहेर करायेला पेकेज मां लघु तेमज मध्यम वर्गना उद्योगों माटे जे राहतो आपी छे ते बदल तेमनो आभार मान्यो हतो अने साथे ज तेमने उद्योगों माटे अमुक रजूआत करी हती, जेमां फाइबर ड्रमना जीएसटी मां 12% थी लईने 18% जेटलो वधारो करवामां आव्यो छे ते अंगे रजूआत करवामां आवी हती अने जणाववामां आव्यो हतुं के जे रीते केन्द्र सरकार द्वारा समान जीएसटी नी वात करवामां आवी छे परंतु सीएसटी सहितना अनेक विभागों पाड़वामां आव्या छे जेमां वेपारीओ अने लघु तेमज मध्यम कदना उद्योगों ने वधु तकलीफो ऊभी थाय छे। आ उपरांत टीसीएस अने टीडीएस ना लगता प्रश्नों अंगे पण असरकारक रजूआत करी हती, जे सांभळीने केन्द्रीय नाणामंत्री द्वारा आ बाबते फेरविचारणा करीने योग्य निर्णय लेवामां आवशे एवुं आश्वासन पण आपवामां आव्युं छे। આદરણીય નાણામંત્રી નિર્મલા સીતારામનજી સાથે અમારું એક લઘુ ઉદ્યોગ મંડળ લઘુ ઉદ્યોગ ભારતીનું પ્રતિનિધિ મંડળ એટલે કે હું બળદેવ પ્રજાપતિ, ઉપાધ્યક્ષ તારાચંદ ગોયલ, પૂર્વ અધ્યક્ષ ઓમપ્રકાશ મિત્તલ તેમજ વિવિધ વિષયો ઉપર જાણકાર હોય એવા લોકોનું પ્રતિનિધિ મંડળ અમે માનનીય નાણામંત્રીશ્રીને મળ્યા અને વિવિધ બેન્કોમાં તેમજ જીએસટીમાં જે તકલીફો પડે છે, નાના ઉદ્યોગોને તકલીફો પડે છે એ માટે પણ ચર્ચા કરી। અત્યારે માનનીય નાણામંત્રીએ જે આપણને રાહત પેકેજ આપ્યું છે એમએસએમઈ માટે એના માટે પણ એમના અમે વખાણ કર્યા અને બહુ સારું એક પેકેજ છે। 3 લાખ કરોડ જે આપણી સહાય હતી એમાંથી 4.5 કરોડ કરી છે એ માટે પણ અમે એમને બિરદાવ્યા, પરંતુ આજે પણ જીએસટીમાં ક્યાંકના સરકારે એમ કહ્યું હતું એક રાષ્ટ્ર એક કર, એટલે કે સેન્ટ્રલ એક્સાઇઝ, વેટ, આ બધા કર દૂર કરી જ્યારે એક કર કર્યો છે, પણ એમાં પણ આજે એવી અસમાનતા છે કે CGST માં આપણા પૈસા પડ્યા હોય તો SGST એટલે સ્ટેટ GST માં આપણે નથી વાપરી શકતા, અથવા સ્ટેટ GST માં પડ્યા હોય તો બીજામાં નથી વાપરી શકતા। એવી રીતે ક્યાંકના ક્યાંક રિફંડ લેવામાં પણ નાના ઉદ્યોગોને ઘણી તકલીફ પડતી છે। આ બધી જ વિષયોની અમે ચર્ચા કરી। એ સિવાય અહીંયા ગુજરાતમાં તેમજ મહારાષ્ટ્રમાં વાણિજ્ય વિભાગમાંથી દરેક ફાઇબર ડ્રમ મેન્યુફેક્ચરરને અત્યાર સુધી જે 12% એમને જીએસટી ભર્યો હતો, HSN કોડ એમને બીજો નામ આપી અને 18% ભરવા માટેનો ઓર્ડર કર્યો, એટલે કે 1 કરોડથી માંડીને 2 કરોડ સુધીના લોકોને દંડ આપવાના થયા, તો નાનો ઉદ્યોગ ક્યાંથી આપી શકે? આ વિષયમાં પણ ઘણી ચર્ચા કરી અને એમને આપણે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ પેકેજિંગનું એમનું એક સર્ટી પણ બતાવ્યું કે નહીં આ આમાં 12% જ લાગે, અને એ કહ્યું એનો સ્વીકાર પણ કર્યો છે। આગળ જુલાઈ મહિનામાં એ કમિટી બેસીને એનો નિર્ણય લેશે, બધા જ પ્રશ્નોનો સુખદ અંત આવશે એવું માનનીય નાણામંત્રીએ હૈયાધારણ આપી છે। આભાર, ધન્યવાદ। इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।